Sound check. સ્વાગત છે તમારું મારી YouTube ચેનલ વૈભવ જોશી વ્લોગમાં એન્ડ તમે થંબનેલ જોઈ અને ટાઇટલ જોઈને તો ખબર પડી ગઈ છે લોસ માય શેરુ મતલબ મારો શેરુ ખોવાઈ ગયો છે તો આઈ મીન અમને ખબર છે મને ક્યાં ગણે છે મને બે ત્રણ છોકરાએ કીધું કારણ કે કાલ રાતે બહુ રોતો હતો તો મેં છોડ્યો ઘડીક છોડ્યો બાયણું ઉગાડું રાખ્યું 11 વાગે તો આવ્યો નહીં તો પછી મેં બાયણું બંધ કરી દીધું સ્ટોપર મારી દીધી પછી રાતે મેં કીધું ગાડી નાખશે તો લેવા જશું પણ શેરુ આવ્યો નહીં તો આ કહાની છે રાતની તો આવ્યો નહીં પછી સવારમાં મેં કીધું આવી જશે તો સવારમાં પણ ન આવ્યો પછી મેં કીધું બપોર આવી જશે તો બપોર થઈ ગઈ છે ઓલમોસ્ટ 11:30 થઈ ગયા છે અને મને જે ટ્યુશનને છોકરા આવે છે નાના એમને મને કીધું છે કે તમારો શેરડો મારા વાડીના બાજુમાં છે અને એનો પટ્ટો પણ કોકે કાઢી લીધો છે તો હવે અહીંયા જઈશું 12 વાગે છૂટવાના છે તમને હારે જઈશું એન્ડ જોવી આગળ વ્લોગમાં બન્યા રહો તો શેરુ મળે છે કે નહીં મળે એટલું થોડુંક સારું છે મળી જાય તો હું ને કાનજી જવાના છીએ અત્યારે હું છું મારા ઘરે એન્ડ જમવાનું થઈ રહ્યું છે તો હું જમી બમીને જઉં છું ખાઈ બન તો વ્લોગ જોતા રહેજો છેલ્લે સુધી વ્લોગ પસંદ આવે તો વ્લોગને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન વગાડવાનું ન ભૂલતા તો હવે કાનિયો બેઠો છે બહાર ટ્યુશનવાળાની રાહ જોઈને કે ટ્યુશનવાળા ક્યારે છૂટે છે 12 વાગે છૂટે છે અત્યારે ઓલમોસ્ટ 11:30 થઈ ગયા છે બસ 11:30માં 2 થી 3 મિનિટની વાર છે તો 12 વાગે નીકળવાના છીએ તો હવે હું ખાઈ બઈ બહાર જાઉં તો ટ્યુશનવાળા છૂટી જાય તો ચલો હવે હું થોડુંક ખાઈ લઉં 5 મિનિટમાં તો ચલો બાય બાકી શેરુડાને ગોતવાનું છે તો પટ્ટો બધું લઈને આવશું તો અહીંથી કરીબન 1.5 કિલોમીટર આપણે વાડીએ ચાલીને જવાનું છે હાલીને તો બહુ તડકો લાગશે બહુ પરસેવો છે પણ કાંઈ વાંધો નહીં એક વખત શેરુ મળી જાય પછી એને બહાર બહુ નથી જવા દેવો જેમ બને ત્યાં સુધી તો ચાલો બાય મળીએ ખાઈ સીધા ડિનરમાં ફાઇનલી મેં ખાઈ લીધું છે એન્ડ ટોપી બોપી પહેરી લીધી એન્ડ ખાઈને જ ઊભો થયો એન્ડ તો હવે સીધો જઈ રહ્યો છું બહાર કાનાને મળી અને ચલો જોઈએ આકર લઈ લઈ એટલે સીધા હે ને મંદિરેથી નીકળી જઈએ આપણે ફાઇનલી જે સાકર છે એ લઈ લીધી છે એન્ડ હવે સીધો જઈ રહ્યો છું મંદિરે આપણે રામજી મંદિર ઓ લાગી ખાસ શેરુ મળી જાય મેળીમાં પ્રાર્થના કરતા જઈએ એન્ડ એનો પટ્ટો જય મેલડીમાં આ છે આપણા મેલડીમાં જય મેલડીમાં શેરડો મળી જાય સોરી ગાઈસ કઢી ખાટી ખાધી છે ને આઈ મીન ખાટી તીખી ખાધી છે તો ગળામાં બોલાતું નથી સરખું ચાલો હવે સીધા જય રામજી મંદિરે ટ્યુશનવાળા છોકરા ટ્યુશન હશે 12 વાગવામાં એન્ડ બસ 12 વાગવામાં 5 મિનિટની વાર છે તો 5 મિનિટ જોઈ અત્યારે બધા છૂટે છે કે 12:30 જોઈ ચાલો અત્યારે છૂટે તો વધારે થયું એટલે મેં આજે વહેલું ખાઈ લીધું છે નકર મારો ખાવાનો ટાઈમ છે 1 અહીંયાથી તો હું 2 વાગે આવીશ ચાલો હવે મળીએ આ છે કંઈક આપણી શેરી એન્ડ હવે તૈયારી છે આ છે ટ્યુશનવાળા છે અહીંયાથી ટ્યુશન ચાલુ થાય એન્ડ ગાય માતા બેઠી છે આ છે કાનિયો જવાનું છે આપણું અલે સાકર લઈ લીધી છે તો ફાઇનલી ના તો ફાઇનલી હવે જઈ રહ્યા છીએ બસ 5 મિનિટમાં અમે આવશે મતલબ ટ્યુશન ઉગડશે તો જોઉં છોકરાનું રહી જાય બરાબર ખાલી જો શેરુ હતો એ તો આવી ગયો છે કારણ કે અમે જે ટ્યુશનવાળા છોકરાની રાહ જોતા હતા ત્યારે શેરુ જો છે એ આવી ગયો ઓટોમેટિક હાકર લઈને બેઠો હતો તો પછી મેં એને હાકરથી બાંધ્યો પણ પટ્ટો નહોતો એનો મને ખાસ ખબર હતી ઓલા છોકરાએ કીધું હતું કે પટ્ટો કાઢી લીધો છે તો હવે તો મારે ધક્કો તો થશે હું તમને શેરુ દેખાડી દઉં અત્યારે મેં એ ખાઈ છે મેં બાંધ્યો આવીને અને રોટલો દીધો બાજરાનો આખો ખાઈ ગયો છે હજુ હજી ખાઈ રહ્યો છે શેરુ માય દીકલો માય ડાયો માય ડોગ ગુડ બોય એનું પાણી પણ મૂકી દીધું છે ખાઈ ગયો તો હવે તોય મારે ધક્કો તેને મેં પંખો ચાલુ કરી દીધો છે હવે સૂઈ જશે કારણ કે આખી રાત નહીં સૂતો હોય કૂતરાને લીધે તો હવે હું જાઉં છું પાછું મંદિરે એન્ડ પટ્ટા
લેવા હાથથી તો મારે ધક્કો થાય છે જ તે, અને મળે તો નકર દાદા ગયા છે અમદાવાદ, તો એમની સાથે મગાવી લઈશું નવો પટ્ટો. અગર મળી જાય તો સારી વાત છે. તો એક ધક્કો ખાઈ આવી 1.5 કિલોમીટર. એન્ડ આજે ટોપી પહેરવાનો શોખ થયો, તો હવે હું રોજ ટોપી પહેરીશ. પાણી પીવે છે સી. તો ગાઈસ હવે ફાઇનલી હું જઈ રહ્યો છું મંદિરે. શેરું તો આવી ગયો, તો હવે જોઈ આગળ શું થાય છે. શેરું તો આવી ગયો છે, તો હવે તો એ કાલીને એક ધગો તો ખાઈ આવી. શેરુભાઈ હમણાં આવો. તો એની વાડીએ 1.5 કિલોમીટર તો છે બોસમાં, નદીના કાંઠે છે વાડી. નદી અહીંથી 1 કિલોમીટર. આમ નદીએ નથી જવાનું, નદીના આ સાઈડમાં જવાનું છે, ઉકળાવા બાજુ. તો હવે જઈ ફાઇનલી જોઈ શું થાય છે. બાય. હું તમને આગળ બધું કહેતો રહીશ. એન્ડ હું તમને બધી નોલેજ હું તમને કહેતો. છોકરા છૂટી ગયા છે ફાઇનલી. જો છોકરા છૂટી ગયા છે. ચલો હવે જઈ. તો આ છોકરાએ મને કીધું હતું કે કૂતરો તમારો છે, તો હવે જઈ સીધા આની વાડીએ જઈ કૂતરાનો પટ્ટો લઈ આવી. તો ચલો જઈ. તો ફાઇનલી હવે નીકળી ગયા છીએ એન્ડ હવે જઈશી સીધા વાડીએ. ચલો બાય. અચ્છા હવે શુભમ આ ભાઈ છે, એનો જ ભાઈ છે, મેં તમને જે હમણાં નાનો દેખાડ્યો. તો આને મને ટોટલ વાત કરી કે ક્યાં કૂતરો હતો અને કોને પટ્ટો. આની જે ભાઈની છોકરી છે બેન, એને પટ્ટો રમતમાં એના કૂતરાને ફિટ કરી દીધો છે. કૂતરો આવી ગયો છે ફાઇનલી. આ છે કાનો. હવે અમે 3-4 જણા જઈ રહ્યા છીએ એન્ડ હવે જોઈ પટ્ટો મળે છે, નતર દાદા અમદાવાદ ગયા છે, એમની આને મગાવી લઈશું. તો ચાલો હવે જઈ નીકળી ગયા છીએ. જુઓ તમે આ છે આપણા ગામની શેરી. તો હવે જઈ આગળ હું તમને બધી મેસેજ દેતો રહીશ. તો ચાલો હવે સીધા વડે. બધી ટીમ છે જો કે એક જ વાડી બાજુ રહે છે, બધા એક જ જગ્યાએ રહે છે. તો આ બે ભાઈએ મને કીધું હતું આને અને આને. તો ફાઇનલી હવે જઈ રહ્યા છીએ. તો હવે જોઈ રહ્યા છીએ આપણે. હવે જઈ વડે માવો લઈ અને પછી નીકળી. માવો એક જ લીધો, પછી ક્યાં નીકળીએ. ફાઇનલી દુકાને પહોંચી ગયા છીએ. તો ફાઇનલી નીકળી ગયા છે એન્ડ હવે સીધા જઈ રહ્યા છીએ વાડી. વસ્તુ લઈ લીધી છે, માવા લઈ લીધા છે. ચીકુ આપણો ચીકુ હવે રેવા દે ને ગામલી ચીકુ નામ આ પપ્પા શુભમ નામ સામે આના પાછળ એક્ઝેક્ટ તલાવ છે પાણીનું, જો કે અમે નવા આવ્યા હતા પરમ દિવસે. ફાઇનલી આપણા 1 કિલોમીટર ધક્કાનું પરિણામ મળી ગયું છે. આ છે એની વાડી મુનાભાઈની એન્ડ અહીંયા કણે પટ્ટો લેવા આવ્યો હતો, તો પટ્ટો મળી ગયો છે. આ રહ્યો પટ્ટો, ઘરે જઈને ધોવો પડશે. એમના કૂતરાને બાંધી દીધો તો બોલો કેવી આવી ગઈ છે, જમાનો કેવો આવી ગયો છે. બીજાના કૂતરાનો પટ્ટો કાઢીને પોતાના કૂતરાને બાંધે છે, ખુદનો તો લઈ નથી શકતા, બીજાનો પટ્ટો કાઢે છે. આપણે એમની યાર કોઈ બાજુ બોલ્યા નથી, સંબંધ છે થોડો ઘણો, તો આપણે પ્રેમથી પટ્ટો માંગ્યો. એમને કૂતરા અમને હું પટ્ટો ભારી ગયો એટલે ના ન પાડી શકા.
અને પટ્ટો દઈ દીધો. કૂતરો તો ઘરે આવી ગયો છે આપણો શેરું. તો આ ગયો પટ્ટો ઘરે જઈને ધોઈ બોઈને કમ્પ્લીટ નવો કરી નાખશું. લે ભાઈ, તો તમે 1-1.5 કિલોમીટરનો આપણો ધક્કો ફેલ ના ગયો અને પટ્ટો મળી ગયો. તો પાછું 1-1.5 કિલોમીટર ચાલશું, ઘરે જઈશું, પટ્ટો ધોઈશું, એનો પણ વ્લોગ આમાં જોઈન્ટ કરી દઈશું ક્લિપ. તો ચલો હવે સીધા ઘરે જઈએ. હવે હું નથી એક ક્લિપ લેવા માગતો. હવે આ શુભમ છે, જો કે આપણી હારે આવ્યો તો બહુ એને મદદ કરાવી છે આપણી. તો કે હાલ હું આવું કે તારે હથવારો રહેશે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આ કાનો છે. તો ચલો હવે સીધા ક્યાં જઈશું? ઘરે. હા, તો ઘરે વચમાં એક ક્લિપ નહીં બનાવું, એ કંઈ જોવા લાયક હશે તો બનાવીશ. ચલો બાય. હવે સીધા ઘરે જઈને વાતું કરી. તો ચલો બાય. ઓલા બેને અમે મોટરસાઇકલમાં મોકલી દીધા છે અને એની સાયકલ અત્યારે હું લઈને જઈ રહ્યો છું. તો અમે કારણ કે બહુ છેટું હતું એટલે 2 જણાને મોટરસાઇકલમાં મૂકી દીધા છે અને હું સાયકલ લઈને જાઉં છું. તો વ્લોગમાં બન્યા રહો. ફાઇનલી પહોંચું છું, ચોથા ગેરમાં આવ્યો છું. હવે થોડો ગેર ચેન્જ કરીશું. તો હવે સ્લો કરી નાખી છે. આ છે આપણી નિશાળ. આ છે મારી પાછળ છે તલાવ. એ ખાડો આવ્યો. હવે જઈ રહ્યા છીએ, સામે જ છે. हेलो दोस्तों, तो फाइनली दुकाने थी निकली है. पाछळ से दुकान भाई देखाड़ दे. आ जो पाछळ से दुकान. एंड हवे थोड़ा ऊपर रखा है અને વ્લોગ બનાવતા નથી આવડતું, શીખવાડું છું. આમ રખાય જો દુકાન દેખાય. અને વ્લોગ બનાવતા નથી આવડતું, થોડું ઘણું શીખવાડું છું કે વ્લોગ બનાવે તો એને મજા આવે. અને આવડે છે પણ બેક કેમેરાથી આવડે છે. આઈ મીન પાછળના કેમેરાથી. આગળના કેમેરાથી ધ્યાન જો આ ડિસ્પ્લેમાં જાય છે, આપણું ધ્યાન કેમેરામાં હોય છે. તો કેમેરામાં ધ્યાન રહે તો તમને ડિસ્પ્લેમાં આખું દેખાય. અત્યારે રમવાના જ છીએ. તો ગાઈસ અમે હે ને નીકળી ગયા છીએ, વડે પહોંચ્યા છીએ. આ પટ્ટો હવે જઈને પટ્ટાને ધોઈશું. અને ગરમી થઈ છે, જો થોડુંક નહીં તો પટ્ટાને ધોઈશું. એન્ડ પછી કૂતરા શેરુને બાંધી દઈશું, સુકાઈ જાય પછી. અને પછી રમશું થોડોક લૂડો. તો ચાલો ઘરે જઈ. ચાલો તું 10 રૂપિયા લઈને આવજો. તો ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા છીએ. એન્ડ આ રહ્યો શેરુનો પટ્ટો, જોઈ શકો છો. આ રહ્યો શેરુનો પટ્ટો. રિઝલ્ટ ચોખ્ખું આવે છે, ખાડું. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને આ રહ્યો શેરુનો પટ્ટો. તો હવે શેરુને પટ્ટો પહેરાવી દઈશું. ચલો જો શેરુ કેવો લાગે છે વગર પર. શેરુ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે શેરુને આપણે આપણા રૂમમાં લઈ લઈશું. ચાલ ભાકર કાઢીને લઈ લઈશું. તો પટ્ટો ધોવાની ગણતરી હતી, તો પછી મેં કીધું હવે બપોર થઈ ગઈ છે. એન્ડ હવે થોડું ઘણું પાણી પીને વ્લોગને એન્ડ કરીશું. એન્ડ સાથે વ્લોગને એડિટિંગ પણ બાકી છે, તો એડિટિંગ પણ કરશું. તો વાગ્યા છે અત્યારે તમે જોઈ શકો છો આવ્યો શેરુ. એન્ડ અત્યારે વાગ્યા છે ઓલમોસ્ટ 1:10 થઈ ગઈ છે. તો ફટાફટ મારા ચાલ શેરુ, ચાલો બહાર જાઓ. ચાલો ચાલો આ માઇલ એટલે ઊભો થશે. હાલ શેરુ, હાલો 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 આવ લઈ લે. હાલો તો શેરુને હવે હે ને છૂટો તો રાખવો જ નથી. બેહી ગયો જોવો એને ખાટલામાં. પંખો ઓન, દરવાજો બંધ. શેરુભાઈ બેસી ગયા છે. તો હવે કરશું વ્લોગ એન્ડ.
તો ગાઈસ બસ આજે તો વ્લોગ શેરનો મળી ગયો છે અને શેરનો પટ્ટો પણ મળી ગયો છે. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ બીજા વ્લોગ જોવા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જઈને જોઈ લેજો. તો બાય, ટેક કેર, બાય.